અબોલા રાણીના મેલની ધ્રુજાવનારી દેવી એવી દાદા ગોવિંદની દેવ હોય અને માં ભગવતી ગઢ પાવાની માથે બેઠી આ 50 કરોડની પૃથ્વી જેને માનતી હોય બાપ પણ કેવી કે આવા સાધુડા જે અખંડ ધૂણા લઈને બેઠા હોય ને બાપ એ ધૂણાની માથે બાવલિયાના ચીપિયા ખોડેલા ચીપિયાની માલપા ચીપિયાની માથે કડી આવે અને કડીની માલપા જે ચીપિયો હોય ને એની માથે મોટો એક લોખંડનો કડો આવે ને એની માલપા 9 કડીઓ આવે 9 કડીઓની માલપા વચલી કડીની માલપા મારી ગઢ પાવાની કાલિકા ધોણે ધોણે બેઠી હોય બાપ એક દી કરવા ગઢ ગિરનારની માલપાથી ગરવા ગઢ ગિરનારની માલપાથી મારા બાવલિયા બાપો એ મારી દાદા ગોવિંદની દેવી જાદુ આવે ગાંધીજી તે નો કરવાની કરી વાહ વાણિયા વાહ કોઈ નો કરે એવું મેલડી કરે ને બીજું વાણિયા કરે છે ને બાકી તો અહીં કોણ રાડ્યું નાખી રાય જાય મારી ગલસાણાના જુગ જાણવાની દેવી દેવી એ મારી દાદા ગોવિંદની એક દી હાથ કડિયુંની તોડનારી મારી પવાની દેવી તન કરે ભોગા એવી ગરવાગઢ ગિરનારની ગોદની માલપા નવનાથ નો જેને ધૂણો કહેવાય એની માલપાથી નવનાથ નો વડો નાથ મસંદર નાથે એક દી 8 નાથ સંપ્રદાયને એટલું કીધું કે સાંભળો બાપ આ ધૂણો રહ્યો ધૂણાને અખંડ ચેતન રાખજો હું દેશનું એકવાર રટન કરીને પાછો આવું અને ગિરનારની ગોદની માલપાથી મરસંદરના હાથમાં ચીપિયો કમંડળ પવન પાવડી રહી ગઈ છે અને ધરતીની માથે ડગલા માંડ્યા હો બાપ ગામડે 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 નગર શહેર વેરણ વગડો નદીઓ નેરા દેશારટન કરતા કરતા ક્યાં ગયા કામરૂ દેશની સરહદની માથે ગયા હો બાપ કારણ કે પૂરો પોગેલો માણા હોય ઈ કામરૂ દેશની માલપા જઈએ કે બાકી ત્યાં માસીના ઘર નથી પાછો નો આવી પણ મસંદરનાથ ને પોતાના નાથ સંપ્રદાયનો પાવર કે હું કંઈક સૌ ઝાંઝુડી ઝાપડી નોરિયો મહાણી ગંદરપુ મસાણ ભૂતિયો વડ અને અબોલા રાણીના મેલની બાજુમાંથી આમ મસંદરનાથ નીકળ્યા ને અબોલા રાણીએ ઝરૂખાની માથેથી આમ જોયું બાવલીઓ સૌરાષ્ટ્રનો સંત અબોલા રાણીએ 5 અડદના દાણા લઈ હાથની માલપા ચોળીને ફૂંક મારી અને મસંદરનાથની જટાની માથે આમ નાખ્યા ને મસંદરનાથને પોતાની મોહજાળની માલપા લઈ લીધા હો બાપ મારો જૂનાગઢ નો જોગીડો
અબોલા રાણીના રૂપની માથે મોહિત થઈ જા આવા નાથ સંપ્રદાયનો દિગંબર કહેવાય એવો સાધુડો અબોલા રાણીના રૂપની માથે મોહિત થઈ ગયા મોમન લાગી તુમના તુમન લાગી મું લૂણ વળ્યું ભા પાણી અને પાણી વળ્યું ભા અબોલા રાણીના મેલે મસંદરનાથ રોકાઈ ગયા ઈંદોળા ખાખની માથે હિંસકે મોત મજા હા વિજયસિંહ આવું પહેલા હતું અત્યારે નવાઈ નથી વાત આવા જો ગિરનારની ગોદની માલપા 8 સંતો જેની રાહ જોઈને બેઠા છે 8 નાથ મસંદરનાથ ત્યાંથી નીકળી ગયા પછી 8 નાથની માલપા વડો નાથ ગોરખનાથ ઓલા 7 સંતોએ 7 નાથોએ ગોરખનાથને એટલું કીધું બાપજી આ મસંદરનાથ વ્યા ગયા એને 12 મહિનાના વાણા વાઈ ગયા એની ગોદે આપણે જવું પડે હાથમાં ચીપિયો કમંડળ પવન પાવડી ખબર લઈ આદેશ આદેશ આદેશનો નાદ કરતા કરતા ગોરખનાથ પણ જૂનાગઢની માલપાથી મસંદરનાથની ગોદે નીકળ્યા હો બાપા ગામડે ગામડે ફરે જે નવા વડ પૂછતા જાય ગોરખનાથ ગામડે ગામડે ફરતા ફરતા માણસને વાવડ પૂછતા જાય ભાઈ અહીં અમારો કોઈ નાથ નીકળ્યો તો અહીં કોઈ અમારો નાથ નીકળ્યો પૂછતા પૂછતા કામરૂ દેશની સરહદની માથે પહોંચ્યા કહેવત છે કે માણા પૂછતા પૂછતા દુનિયાના હરે ગયા છે પણ જ્યાં બાવા બાળીનાથની મઢી ફરતી સુડેલું રાહડા લે બાવો બાળીનાથ એ પણ દિગંબર અખંડ ધૂણો માથે ચીપિયો ખોડીને બેઠા છે ગોરખનાથ આદેશ આટલો જ્યાં પડકાર કર્યો બાવા બાળીનાથ પોતાની પાપણીના વાળને પકડીને પાપણીઓને ખોલી આંખોના પલ્લાના પાપણીઓ પકડીને ખોલ્યા આમ જોયું કોણ કે બાપજી હું ગોરખ કે તો અહીંયા હું કામ બાપજી અમારો નાથ સંપ્રદાયનો અમારો વડો નાથ અહીં સુધી આવ્યા છે એનો કોઈ મને વાવડ દે છે બાવા બાળીનાથે ગોરખને એટલું કીધું ગોરખ આ ધૂણાની બાજુમાં આસન જમાય પોતાના જે વેદ મંત્ર હતા એને પડવાના ચાલુ કર્યા બે આંખોના બંધ કરી આખા કામરૂ દેશની માલિપા જેની નજર ફેરવી પણ નજર ફરતા ફરતા અબોલા રાણીના મહેલની માથે જ્યારે બાવા બાળીનાથની નજર પડી ને અબોલા રાણીના ઝરૂખાની માથે હિંડોળા ખાટની માથે મસંદરનાથ અને અબોલા રાણી બે હિસકે પોતાની માયાજાળ હેંકેલી નાખ્યું ખોલીને એટલું કીધું ગોરખ તો મસંદરનાથને લેવા માટે ગોતવા આવ્યો છો ને પણ તને નહીં મળે કેમ કે કામરૂ દેશની માલિપા રાણીએ રાજ હાલે છે પુરુષ જેના ગુલામ એવી અબોલા રાણી કામરૂ દેશની વડી રાણી છે એને તમારા નાથને પોતાની મોહજાળની માલિપા બંધન કરી અને તેથી જુનાગઢનો એક સંત ગોરખ એટલું બોલ્યો બાપજી તો મારા નાથને છોડાવવો હોય તો કે ભાઈ હું તો આ નગરનું ખાઉં છું પીવું છું અહીં રહું છું હું તો કઈ કરી ન શકું પણ તારી પાસે જો એવી કોઈ શક્તિ હોય તો શક્તિનો પ્રયોગ કરીને જો ઈ કદાચ છોડાવે તો છૂટે બાકી નહીં છૂટે બે આંખોને બંધ કરી નવનાથ નું ભોંયરું હતું ને ભોંયરા સુધી જેને નજર પોગાડી પણ કાંઈ ન મળ્યું છેલ્લે
નવનાથના ધૂણાની માથે ખોડેલો ચીપિયો માલપા 8 કડી એમાં વસલી કડીની માલપા મારી ખપર જોગણી કાળી ખાધે કાળી મારી ગઢ પાવાની દેવી ને મારો ગોરખનાથ યાદ કરે મારી ધૂણાની દેવી કાળિકાને યાદ કરે ક્યાં ગઈ મારી નવનાથના ધૂણાની પૂજેલી દેવી મારી ગઢ પાવાની કાળિકાને યાદ કરી ગઈ માં જો જગતની માલિપા નવનાથની માલિપા જો કોઈ દી કાળો ડાગ ન હોય અને મારી તન મન ધન થી જો તારા ધોડાને ચેતન રાખ્યો તારું ભજન કર્યું હોય ને તો મારી ગઢ પાવાની કાળિકા આજ મારી માથે દુઃખના વાદળા વાઈ ગયા છે અને હે માં કામરૂ દેશની માલિપા તો કોઈ કાળા માથાનો માનવી જઈ ન શકે આજ અબોલા રાણીના મેલે અમારા મસંદર નાથને કોણ છોડાવે અને તેથી એ કામરૂ દેશની સરહદની નાકાની માથે મારી ગઢ પાવાની કાળિકા આવીને ઊભી રહીને એટલું કીધું ગોરખ આજ મારો નાથ જો મને કાળિકાને યાદ કરે હું ન આવતો તો હું નાથ સંપ્રદાયની કાળિકા નો કહેવાય બોલ મારી બોલું શું અમારો વડો નાથ જે અબોલા રાણીના મેલે આજ બંધન થઈ ગયા છે એને છોડાવવા છે અને તેથી મારી કાળિકા એટલું કીધું કે એને છોડાવો છે બાપ કે હા તારી જોડીની મારી પાસે ચલમ છે હા ગાંજાને મેળવી કેળવી અને ગાંજાની સલમ ભાઈ ગાંજાની સલમ ચેતન કરી એકદમ બે દમ અને ત્રીજો દમ મારી શટ ખેઈ તારા ઉદરની માલપાઈ ધુવાડા કોઠાની માલપા હમાઈ એટલી સલમ ને ખેંચ પછી માં કે પછી કામરૂ દેશની માલપા અબોલા રાણીનો મેલ છે ને એની સામે ગાંજાના એ સલમના ધુમાડાની ફૂંક માર તારા મોઢાની માલપાથી ફૂંક છૂટે અને જો અબોલા રાણીનો મેલ નો ધ્રુજાવી નાખું તો નવનાથની કાળિકા નહીં બાપ જેના કરમ ભાગલે મારી આવી ગઢ પાવાની કાળિકા બેઠી જેના શિરની માથે મારી પાવાની દેવી ખપર જોગણીનો હાથ હોય ને બાપ એને અમારા કવિ કે જેની માથે હાથ હોય પણ કેવો હોય બાપ એ મારી માથે કાળિકામાંનો હાથ ભીખ મને કોની લાગે એ મારી માથે કાળિકામાંનો હાથ ભીખ મને કોઈની નથી એ મારા દાદા ગોવિંદની દેવ આ ભીખ મને કોઈની નથી મારી માથે કાળિકામાંનો હાથ ભીખ
બોલો મહાકાળી માતની જય, મેલડી માતની જય, ખોડિયાર માતની જય, રામદેવજી મહારાજની જય, હનુમાનજી મહારાજની જય, કાળ ભૈરવ દાદાની જય, પંચના દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહા